નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલના ઓનલાઈન ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે। તો મિત્રો આપણે આજે નામામાં શીખવાના છીએ। હવે આપણે આગળ જવાના છીએ। જેમ લાસ્ટ લેક્ચરમાં આપણે કે વાર્ષિક હિસાબોના હેતુઓ શીખ્યા હતા અને એક આપણે નફા નુકસાન ખાતા વેપાર ખાતાના નમૂના વિશે આપણે સમજ મેળવી હતી। આવા નવા નમૂના આજે આપણે શીખવાના છીએ જેનું નામ છે નફા નુકસાન ખાતાનો નમૂનો। તો મિત્રો નફા નુકસાન ખાતાનો નમૂનો આપણે સારી રીતે ધોરણ 11 માં શીખી ચૂક્યા છીએ। ધોરણ 12 માં સેમ એના જેવું જ છે, કોઈ ચેન્જીસ નથી। તો મિત્રો થોડી સમજ પડે, વધારે ખબર પડે એટલા માટે હું તમને નફા નુકસાન ખાતાનો નમૂનો શીખવા માટે જઈ રહ્યો છું। તો મિત્રો ધ્યાન રાખજો, જો હવે નમૂનો બનાવ્યો છે તો મિત્રો પહેલા નફા ઉપર લખ્યું છે નફા નુકસાન ખાતાનો નમૂનો। તો મિત્રો નફા નુકસાન ખાતાનો નમૂનો બનાવતા પહેલા સૌપ્રથમ મથાળું લખવામાં આવે છે, એટલે કે હેડિંગ લખવામાં આવે છે। તો મિત્રો હેડિંગ કેવી રીતે લખવાનું? ગમે તે ભાગીદારી પેઢીની હોય, દાખલા તરીકે ખાલી જગ્યાનું તારીખ, ખાલી જગ્યાના રોજ, પૂરા થતા વર્ષનું નફા નુકસાન ખાતું। હોય ખાલી જગ્યા મેં એટલા માટે રાખી છે કારણ કે દાખલામાં કોઈ ભાગીદારી પેઢી આપેલી છે, દાખલા તરીકે કોઈ રામ ટ્રેડર્સની ભાગીદારી પેઢીનું તારીખ, આવી ઉદાહરણ તમે લખી શકો। રામ ટ્રેડર્સની ભાગીદારી પેઢીનું તારીખ 31/3/2017 ના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાન ખાતું। તો મિત્રો આવું હેડિંગ લખવાથી તમને 1 માર્ક્સ મળી જશે। મોસ્ટ આઈએમપી હેડિંગ નહીં લખ્યું હોય તો 1 માર્ક્સ કટ થઈ જશે, એટલા માટે હેડિંગ લખવું ખાસ જરૂરી છે। હવે આપણે જઈએ નમૂના ઉપર। તો મિત્રો વિગત રકમ, અહીં બે કોલમ બનાવવામાં આવે છે, વિગત રકમ, વિગત રકમ। આ બાજુને ઉધાર બાજુ કહેવામાં આવે છે, જ્યારે આ બાજુને જમા બાજુ કહેવામાં આવે છે, જે તમે સારી રીતે જાણો છો। હવે આપણે સમજીએ મિત્રો, ધ્યાન રાખજો। તો કોઈ પણ હવે જે નફા નુકસાન ખાતું તમે બનાવ્યું છે, તો મિત્રો નફા નુકસાન ખાતા ઉપરથી હવે નફા નુકસાન ખાતામાં કયા કયા ખર્ચાઓ નોંધવામાં આવે? તો મિત્રો ધ્યાન રાખજો, નફા નુકસાન ખાતામાં તમને વહીવટી ખર્ચા, વેચાણ વિતરણ ખર્ચા, નાણાકીય ખર્ચા, આ બધા જ ખર્ચાઓનો નફા નુકસાન ખાતામાં સમાવેશ કરવામાં આવે છે। તો મિત્રો ધ્યાન રાખજો કે વેપાર ખાતેથી તમને જે કાચો નફો કે કાચી ખોટ મળી હોય, મિત્રો જમા બાકી હોય એને કાચો નફો કહેવામાં આવે છે અને ઉધાર બાકી હોય એને કાચી ખોટ કહેવામાં આવે છે। તો મિત્રો જ્યારે પણ તમે વેપાર ખાતેથી આ નફા નુકસાન ખાતેથી કાચો નફો કે કાચી ખોટ લાવતા હોય તો મિત્રો કાચો નફો જમા બાજુ લખવામાં આવશે। તો ધ્યાન રાખજો, અહીં લખું છું કાચો નફો અને બાજુમાં લખવાનું વેપાર ખાતેથી લાવ્યા। કાચો નફો તમને વેપાર ખાતેથી લાવવાનો છે, નફા નુકસાન ખાતાની જમા બાજુ લખવાનો રહેશે। એવી ને એવી રીતે મિત્રો કાચી ખોટ હોય તો મિત્રો કાચી ખોટ ઉધાર બાજુ લખવામાં આવે છે। કાચી ખોટ પણ વેપાર ખાતેથી લખવામાં આવશે। તો મિત્રો બંનેમાંથી કોઈ એક જ આવશે, બંને આવે નહીં। કાચો નફો હોય અથવા કાચી ખોટ હોય, જે તમારે આ પ્રમાણે લખવાની રહેશે। હવે આપણે આગળ જઈએ મિત્રો વહીવટી ખર્ચા ઉપર। તમારી પાસે બુક હોય તો વહીવટી ખર્ચા હું બધા નથી લખતો, તો મિત્રો ધ્યાન રાખજો, વહીવટી ખર્ચા જે લખાય લખું છું। તો વહીવટી ખર્ચામાં પહેલા આપેલું છે વેપાર ખર્ચા। વેપાર ખર્ચા બતાવવામાં આવે છે, દાખલા તરીકે વેપારને લગતા ખર્ચાઓ બધા નફા નુકસાન ખાતામાં આવશે। પછી કોઈ પગાર હોય, બોનસ હોય તો આ બધું નફા નુકસાન ખાતામાં વહીવટી ખર્ચાના મથા હેઠળ લખવામાં આવે છે। પછી ભાડું, વીમા પ્રીમિયમ, પછી મિત્રો કરવેરા, પછી ટપાલ ખર્ચ, કરવેરા, ટપાલ ખર્ચ, પછી સ્ટેશનરી છપામણી ખર્ચ અહીં લખાશે, પછી કાનૂની ખર્ચ પણ અહીં લખાશે, ઓડિટ ફી, વીજળી ખર્ચ અને મિત્રો આ ખાસ લખાશે પ્રોવિડન્ટ ફંડમાં ફાળો, પ્રોવિડન્ટ ફંડમાં ફાળો પણ અહીં લખાશે। તો મિત્રો વહીવટી ખર્ચાના મથા હેઠળ આટલા બધા ખર્ચા જે અહીં નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખવામાં આવશે। હવે મિત્રો લખાશે વેચાણ વિતરણ ખર્ચા। તો મિત્રો હવે બીજા નંબરમાં છે વેચાણ વિતરણ ખર્ચા, એ પણ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આવશે। વેચાણ વિતરણ ખર્ચા નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ। તો મિત્રો વેચાણ વિતરણ ખર્ચા કયા કયા છે? દાખલા તરીકે જાવક માલ ગાડા ભાડું, જાવક માલ ગાડા ભાડું, પછી કોઈ સેલ્સમેન નો પગાર હોય, સેલ્સમેન નો પગાર, કમિશન, સેલ્સમેન નો પગાર, કમિશન, પછી મિત્રો કોઈ જાહેરાત ખર્ચ હોય,
જાહેરાત ખર્ચ પણ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખવામાં આવે છે. પછી આપેલ વટાવ, પછી વટાવ અનામત, શોરૂમના ખર્ચા, તમે જે શોરૂમ રાખ્યો હોય એ શોરૂમના ખર્ચા, પછી કોઈ વખાર ખર્ચ હોય, તમારી વસ્તુઓ સંગ્રહ કરવા માટે વખારનો ઉપયોગ કરતા હોય તો એનો ખર્ચ હોય. પછી પેકિંગ ખર્ચ. તો મિત્રો બધા કોના અંદર આવશે? વેચાણ વિતરણ ખર્ચાની અંદર આવશે. હવે મિત્રો છે નાણાકીય ખર્ચા, જે હું અહીં લખું છું. નાણાકીય ખર્ચા. તો મિત્રો નાણાકીય ખર્ચા કયા કયા છે? દાખલા તરીકે ભાગીદારની લોનનું વ્યાજ, ભાગીદારની લોનનું વ્યાજ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખવામાં આવે, ધ્યાન રાખજો ખાસ. પછી બીઓડી નું વ્યાજ, બીઓડી નું એટલે કે બેંક ઓવરડ્રાફ્ટનું વ્યાજ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. પછી લીધેલી લોનનું વ્યાજ, લીધેલી લોનનું વ્યાજ. એના પછી છે મિત્રો બેંક ચાર્જીસ, કમિશન. તો મિત્રો નાણાકીય ખર્ચામાં આવશે, આગળ પણ આપેલા છે. પછી મેનેજરને કમિશન, પછી અન્ય ખર્ચા, કોઈ નુકસાન હોય જેવી રીતે ધર્માદા ખર્ચ, આ તમારો અન્ય ખર્ચ કહેવાય. તો મિત્રો ધ્યાન રાખજો. પછી મિલકત પરનો ઘસારો, મિલકત પરનો ઘસારો પણ એ બતાવવામાં આવે છે. હવાલો આગળ આપણે હવાલામાં મોસ્ટ આઈએમપી શીખવાના છીએ. પછી મિત્રો આ મોસ્ટ આઈએમપી છે, કાલઘાતની જે રકમ લખવામાં આવે છે, કાલઘાતની જે વિગત લખવામાં આવે છે, મોસ્ટ આઈએમપી છે, જે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખવામાં આવે છે. તો મિત્રો પહેલા કાલઘાત આપણે કાચા સર્વેની લખવાની. આ કાલઘાતનો હવાલો મોસ્ટ આઈએમપી હોય છે, એટલા માટે ખાસ અહીં લખું છું, ધ્યાન રાખજો. પહેલા કાલઘાત કાચા સર્વેની લખવાની, પછી કાલઘાત પ્લસ કાલઘાત હવાલાની કરવાની, હવાલામાં કાલઘાત આપેલી છે એની પ્લસ કરવાની. પછી કાલઘાત અનામત, કાલઘાત અનામત હવાલાનું લખવાનું, ત્રણે ત્રણનું પ્લસ કરવાનું, માઈનસ કાલઘાત અનામત કાચા સર્વેનું બાદ કરવાનું. એટલે તમને જે રકમ મળે એ 12 રકમમાં, રકમની કોલમમાં લખી દેવાની. એવી રીતે મિત્રો આ કાલઘાત મોસ્ટ આઈએમપી. જેવી રીતે બીજા ખર્ચા પણ આપેલા છે, જેવી રીતે આગથી નુકસાન, ચોરીથી નુકસાન થયું હોય એ પણ લખવામાં આવે છે. પછી મિલકતના વેચાણથી નુકસાન થયું હોય એ પણ લખવામાં આવે છે. અથવા તમે કોઈ ખર્ચ કે નુકસાનની જોગવાઈ કરતા હોય એ પણ મિત્રો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખવામાં આવે છે. હવે મિત્રો આપણે જમા બાજુ જઈએ. તો મિત્રો જમા બાજુ શું શું લખવામાં આવે છે ધ્યાન રાખજો ખાસ. તો મિત્રો જમા બાજુ એટલી બધી આવકો લખવામાં આવે છે. જે મિત્રો ઉધાર બાજુ બધા ખર્ચા લખવામાં આવે છે, તો મિત્રો જમા બાજુ બધી આવકો લખવામાં આવે છે. તો કઈ કઈ આવકો હોય? તો દાખલા તરીકે મળેલ ભાડું, મળેલ ભાડું, પછી મળેલ વટાવ, આ બધી આવકો છે. જેવી રીતે મળેલ કમિશન, પછી મળેલ દલાલી, પછી કોઈ આડત મળી હોય, પછી કોઈ રોકાણોનું વ્યાજ મળ્યું હોય, રોકાણોનું વ્યાજ, પછી તમને ધીરેલી લોન પર વ્યાજ મળ્યું હોય, તમે કોઈને લોન આપી હોય અને એના પર વ્યાજ મળ્યું હોય, ધીરેલી લોન પર વ્યાજ. પછી મિત્રો કાલઘાત પરત, ખાસ ધ્યાન રાખજો, કાલઘાત પરત નફા નુકસાન ખાતાની જમા બાજુ લખવામાં આવે છે. કાલઘાત પરત ખાસ ધ્યાન રાખજો. પછી મિત્રો કોઈ મિલકત વેચાણ કર્યું હોય અને નફો મળ્યો હોય, મિલકત વેચાણનો નફો. પછી મિત્રો પસ્તી હોય, એ પસ્તી તમે વેચાણ કર્યું હોય એની ઉપજ હોય, પસ્તીના વેચાણની ઉપજ તો મિત્રો અહીં લખાશે. પછી મિત્રો ભંગાર હોય, એ ભંગારની ઉપજ પણ અહીં લખાશે, ભંગારની ઉપજ અહીં લખાશે. પછી મિત્રો કોઈ પરચુરણ આવક હોય એના સિવાય, તો મિત્રો પરચુરણ આવક પણ નફા નુકસાન ખાતાની જમા બાજુ લખવામાં આવે છે. ઇન શોર્ટ બધા ખર્ચા નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખવામાં આવે છે અને ઉપજો નફા નુકસાન ખાતાની જમા બાજુ લખવામાં આવે છે. ખાસ ધ્યાન રાખજો. હવે મિત્રો ધ્યાન રાખજો, હવે આ બધા ખર્ચાઓ અને બધા આવકોની નોંધ કરી દીધા હોય, આપણે હવે પરિણામ ઉપર જવાનું છે. એટલે મિત્રો બંને બાજુનો સરવાળો કરી દેવાનો. તો નફા નુકસાન ખાતાની બંને બાજુનો સરવાળો કરી દેવાનો. જે બાજુનો સરવાળો વધારે હોય એ સરવાળો મતલબ એ ટોટલ બંને બાજુ લખવાનું. આ ખાસ ધ્યાન રાખવાનું. તો મિત્રો ધ્યાન રાખજો, દાખલા તરીકે જમા બાજુનો સરવાળો વધારે હોય
તો મિત્રો એ જમા બાકી કહેવાય, પરંતુ એ તફાવતની રકમ કઈ બાજુ લખાશે? ઉધાર બાજુ લખાશે. ધ્યાન રાખજો ખાસ. તો મિત્રો એ ઉધાર બાજુ લખું છું ચોખ્ખો નફો. તમારે લખવાનું નફા નુકસાન ફાળવણી ખાતે લઈ ગયા. ચોખ્ખો નફો નફા નુકસાન ફાળવણી ખાતે લઈ ગયા. જો જમા બાજુનો સરવાળો વધારે હોય ત્યારે જે તફાવતની રકમ છે એ ઉધાર બાજુ લખવામાં આવે છે. અને મિત્રો ઉધાર બાજુનો સરવાળો વધારે હોય એને ઉધાર બાકી કહેવામાં આવે. તો તફાવતની રકમ કઈ બાજુ લખાશે મિત્રો? જમા બાજુ લખાશે. એ તમારી ચોખ્ખી ખોટ કહેવાશે. ચોખ્ખી ખોટ એ લખવાનું નફા નુકસાન ફાળવણી ખાતે લઈ ગયા. નનું ફાળવણી ખાતે લઈ ગયા. નફા નુકસાન ફાળવણી ખાતે લઈ ગયા. તો મિત્રો આ તમારું આ ખાતાનું પરિણામ છે. તો મિત્રો આ છે આપણો નફા નુકસાન ખાતાનો નમૂનો, જે મોસ્ટ આઈએમપી છે, જે ઈઝીલી યાદ રહી જવો છે. ખર્ચા બધા ઉધાર બાજુ લખવાના અને ઉપજ બધી જમા બાજુ લખવાની. તો મિત્રો ધ્યાન રાખજો. હવે આપણે આગળ જઈએ છીએ નફા નુકસાન ફાળવણી ખાતાના નમૂના ઉપર. તો મિત્રો ધ્યાન રાખજો, નફા નુકસાન ફાળવણી ખાતાનો નમૂનો. તો નફા નુકસાન ફાળવણી ખાતા ઉપર જઈએ તો ધ્યાન રાખજો. તો મિત્રો આપણે નફા નુકસાન ફાળવણી ખાતાનો નમૂનો જોઈએ. નફા નુકસાન ફાળવણી ખાતું. તો મિત્રો આ છે નફા નુકસાન ફાળવણી ખાતું. નનું ફાળવણી. તો મિત્રો નફા નુકસાન ફાળવણી ખાતું આપણે પ્રકરણ 1 માં આપણે શીખી ચૂક્યા છીએ. ધ્યાન રાખજો ખાસ, એ પ્રકરણ 1 નું જ છે, અહીં બીજું કઈ છે નહીં. તો મિત્રો નફા નુકસાન ખાતેથી તમે જે લાયા હોય, ધ્યાન રાખજો ખાસ, નફા નુકસાન ફાળવણી ખાતેથી તમે જે લાયા હોય, નફા નુકસાન ફાળવણી ખાતે જે તમને પરિણામ મળ્યું હોય, મતલબ ચોખ્ખો નફો મળ્યો હોય કે ચોખ્ખી ખોટ મળી હોય, હવે ક્યાં લઈ જવાની છે? આપણે નફા નુકસાન ફાળવણી ખાતામાં લઈ જવાની છે. ધ્યાન રાખજો, આ જે સ્ટેપ ચાલે છે એ સ્ટેપ ખાસ યાદ રાખવાનું. વેપાર ખાતે જે પરિણામ મળ્યું એ આપણે નફા નુકસાન ખાતે લઈ ગયા. હવે જે નફા નુકસાન ખાતેથી પરિણામ મળે છે એ આપણે હવે ક્યાં લઈ જઈશું? નફા નુકસાન ફાળવણી ખાતામાં. તો મિત્રો નફા નુકસાન ફાળવણી ખાતામાં ધ્યાન રાખજો, ચોખ્ખો નફો આપેલો હોય તો કઈ બાજુ લખાશે? જમા બાજુ લખાશે. અને હવે લખવાનું મિત્રો નનું ખાતેથી લાવ્યા. કઈ બાજુ લખાશે? નનું ખાતેથી લાવ્યા. હવે મિત્રો આપણે જોઈએ, જેમ ચોખ્ખો નફો જમા બાજુ લખાય છે તો ચોખ્ખી ખોટ કઈ બાજુ લખાશે? ઉધાર બાજુ. ચોખ્ખી ખોટ નનું ખાતેથી લાવ્યા. મિત્રો આ નમૂનો આપણે પ્રકરણ 1 માં શીખી ચૂક્યા છીએ. તો મિત્રો ધ્યાન રાખજો ખાસ. હવે મિત્રો ઉધાર બાજુ લખાશે ભાગીદારોની મૂડી પર વ્યાજ. તો મિત્રો આ પેઢીનો ખર્ચ છે. ભાગીદાર A હોય, ભાગીદાર B હોય, મૂડી પર વ્યાજ અહીં લખવામાં આવશે. એના પછી મિત્રો ચાલુ ખાતાની કોઈ ભાગીદારનો હોય આ મૂડી પર વ્યાજ આપણે શીખી ચૂક્યા છીએ આગળ. હવે મિત્રો ચાલુ ખાતાની જમા બાકી હોય તો મિત્રો એને આપણે શું કરવું પડે છે? વ્યાજ ચૂકવવું પડે છે. તો મિત્રો ભાગીદારની ચાલુ ખાતાની જમા બાકીની વ્યાજ. ભાગીદારોની ચાલુ ખાતાની જમા બાકીની વ્યાજ નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર બાજુ લખાશે. મિત્રો ધ્યાન રાખજો, જે પેઢી માટે ખર્ચો હોય એ બધો ખર્ચો અહીં લખાશે. પેઢી માટે જે ખર્ચ કહેવાય એ ઉધાર બાજુ લખાશે અને પેઢી માટે જે આવક હોય એ બધું જમા બાજુ લખવામાં આવશે. ધ્યાન રાખજો. હવે મિત્રો ભાગીદારનો કોઈ પગાર હોય, ભાગીદારોને પગાર, બોનસ, કમિશન કે મહેનતાણું એ બધું ક્યાં લખવામાં આવશે? અહીં લખવામાં આવશે. ધ્યાન રાખજો ખાસ. પછી મિત્રો કોઈ રકમ તમારે સામાન્ય અનામત ખાતે લઈ જવાની હોય તો સામાન્ય અનામત ખાતે નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર બાજુ લખવામાં આવશે.
નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર બાજુ લખવામાં આવશે. હવે મિત્રો જમા બાજુ શું લખવામાં આવશે? તો જમા બાજુ લખવાશે ભાગીદારોના ઉપાડ પર વ્યાજ. ભાગીદારોના ઉપાડ પર વ્યાજ. હવે મિત્રો ભાગીદારોના ઉપાડ પર વ્યાજ જે મૂડી પર વ્યાજ હોય, ઉપાડ પર વ્યાજ જે ભાગીદાર માટે ખર્ચો કહેવાય, તો પેઢી માટે શું કહેવાય? આવક કહેવાય. એટલા માટે જમા બાજુ લખવામાં આવે છે. જેમ આપણે જો ધ્યાન રાખજો, હવે ચાલુ ખાતાની જમા બાકીનું વ્યાજ આપણે ઉધાર બાજુ લખ્યું છે, તો મિત્રો જેમ ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ કે બાજુ લખાશે? જમા બાજુ લખાવશે. ધ્યાન રાખજો ખાસ. તો મિત્રો ભાગીદારોની ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ, ભાગીદારોની ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ અહીં લખાશે. હવે મિત્રો શું કરવામાં આવશે? સરવાળો કરી દેવાનો. મિત્રો જે બાજુનો સરવાળો વધારે હોય સરવાળો બંને બાજુ લખી દેવાનો. જમા બાજુનો સરવાળો વધારે હોય તો વેચની પાત્ર નફો કહેવાય, અને ઉધાર બાજુનો સરવાળો વધારે હોય તો વેચની પાત્ર ખોટ હોય, જે આપણે પ્રકરણ 1 માં શીખી ચૂક્યા છીએ. તો મિત્રો અહીં લખી દઈએ આપણે વેચની પાત્ર નફો ક્યાં લઈ જવાના? ભાગીદારોના મૂડી ખાતામાં લઈ જવાના. મિત્રો ભાગીદારોના મૂડી ખાતે. તો અહીં શું આવશે? વેચની પાત્ર ખોટ આવશે. આ પણ ભાગીદારોના મૂડી ખાતે અથવા ચાલુ ખાતે લઈ જવાના. મૂડી ખાતે અથવા ચાલુ ખાતે લઈ જવાના. તો મિત્રો આ છે આપણે નફા નુકસાન ફાળવણી ખાતાનો નમૂનો. તો મિત્રો આજના લેક્ચરમાં બસ આટલું જ. આપણે હવે આજે આપણે આ લેક્ચરમાં બે નમૂના શીખ્યા છીએ. પહેલા નફા નુકસાન ખાતાનો નમૂનો શીખ્યા, અને હવે આપણે નફા નુકસાન ફાળવણી ખાતાનો નમૂનો છે. હવે આપણે આગળ લેક્ચરમાં ભાગીદારોના મૂડી ખાતાનો નમૂનો અને પાકા સરળ નમૂનો આપણે હવે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ત્યાં સુધી મિત્રો ફરી મળીશું. ધન્યવાદ.